હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ. આજે હું તમારા માટે સ્ટ્રોબેરી ડેઝર્ટની રેસીપી લઈને આવી છું. સો લેટ્સ કુક વિથ કિચન ક્વીન્સ. સૌપ્રથમ આપણે અહીં 150 ગ્રામ સ્ટ્રોબેરી લઈ લઈશું. હવે આપણે મિક્સી જારમાં સ્ટ્રોબેરી એડ કરી દઈશું અને ગ્રાઇન્ડ કરી લઈશું. હવે આપણે ક્રશ કરેલી સ્ટ્રોબેરીને છીણી લઈશું. હવે આપણો અહીં સ્ટ્રોબેરી પલ્પ તૈયાર છે. હવે આપણે તેમાં હાફ કપ ખાંડ એડ કરીશું, 1/4 કપ કોર્નફ્લોર એડ કરીશું. આ બધું વ્યવસ્થિત મિક્સ કરી લઈશું. એક ગ્લાસ નારિયેળ પાણી એડ કરીશું. તેને વ્યવસ્થિત મિક્સ કરી લઈશું. લો ફ્લેમ ઉપર થીક થાય ત્યાં સુધી ચલાવી લઈશું. તો તૈયાર થયેલ સ્ટ્રોબેરી પલ્પને ઢાળી દઈશું. આપણે આ સ્ટ્રોબેરી ડેઝર્ટને ફ્રીઝરમાં સેટ થવા માટે રાખી દઈશું. આ રીતે સ્ટ્રોબેરી ડેઝર્ટને કટ કરી સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. ટોપરાનું ખમણ સ્પ્રિંકલ કરી દઈશું. તો તૈયાર છે આપણું ટેસ્ટી સ્ટ્રોબેરી ડેઝર્ટ. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો તેને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ કરી મને જરૂરથી જણાવશો તમને આ રેસીપી કેવી લાગી. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. બાય ફ્રેન્ડ્સ.